ઓકે શ્રી ડીસી ઠાકર પેલા આવે એટલે ઓકે શ્રી કેડી દવે ઓકે શ્રી એન કે પુરોહિત શનિવાર આ હોય છે શનિવાર 16 તારીખ 12 ઓકે શ્રી આરડી ઠાકર ઓકે શ્રી એન કે પુરોહિત ઓકે શ્રી ડી કે શાહ ઓકે શ્રી ડી કે શાહ ઓકે શ્રી એમ મકરાણી સરકારને આવે જી ઓકે શ્રી વાયમ ઠાકોર પેલા તો પૂરે ચાલો આ ગઈકાલ વાળી છે ને 10 વાગ્યા પેલી આ તો તમે વિડ્રો કરી નાખો ને તમને પેલા કાલ જામીન લેવા આવે ના આવે તો એમને મારી પાસે આવજો દાખલ કરશે ને એને લઈ જ લેશે જો ખબર તો ચાલો ઓકે શ્રી ડીસી ઠાકર યુવરાજ અશોકભાઈ કમ્પ્લેનન્ટ ના પુરાવા ઉપર છે આપણે બોલાય મેં એમાં મુદત માંગી સાહેબ યુવરાજ અશોકભાઈ ઉદયભાઈ પ્રવીણભાઈ મહેશભાઈ સોમનાથભાઈ બિપિનભાઈ શાંતુભાઈ સત્તારભાઈ ઉમરભાઈ ક્યાંથી આવો સત્તરભાઈ તમે એને કોસ્ટ આપી દેજો યોર 150 રૂપિયા આપી દે યોર ઓનર ભાઈ વકીલ સાહેબ એક મુદત જોતી છે એટલે તમને આવતી મુદતે ફરી વાર આવવાનું છે અત્યારે તમને જે આવવાનો ખર્ચો થયો 150 રૂપિયા તમને આપી દે આપી દે લખાઈ દે
આપી દીધું મારી આગળથી આપી એ લખે ને second, if you are 2nd January month. Black, highly black. બીજી તારીખ બીજી તારીખ છેલ્લા મહિના બીજી તારીખ. ઓકે એમ કે પૂરો ઓકે ડી યાદવ સંજય ગાડી સાહેબ સંજય ગાડી સાહેબ હીરાભાઈ સંજયભાઈ ભેપાભાઈ જલાભાઈ કાલુભાઈ પંકજભાઈ સી ડિવિઝન પોલીસ સ્ટેશન બેસાડશું ઓકે ડીકે શાહ ઓકે એને ચાવડા એને ચાવડા રાણા અંબાદાસ રાણા અંબાદાસ રફીકભાઈ હેદુભાઈ ચિરાગભાઈ હર્ષુભાઈ એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવ્યો છે કદાચ નીચે એમ કીધું તું હવારમાં આડા દેશે બાજરી પૂરતો આવે તો નથી વળી રિયાઝભાઈ બુધુભાઈ પારસભાઈ નરેશભાઈ
દાઉદભાઈ ઇબ્રાહીમભાઈ, રિયાઝભાઈ પ્રદીપભાઈ, પારસભાઈ નગરભાઈ. આ દાઉદભાઈ ઇબ્રાહીમભાઈ. સારું બેસ. પેલા હવે બોલાયો છો નીચે જઈને. ઓકે ફ્રેન્ડ કે બોલો હે. ઓકે ઇધર आओ. હાજી દેવસીભાઈ ભીખાભાઈ. દેવસીભાઈ ભીખાભાઈ, કૈલાસબેન દેવસીભાઈ, કમલેશભાઈ ઘનશ્યામભાઈ, એમનો રિપોર્ટર રણજીતભાઈ કુશાભાઈ, ઘનશ્યામભાઈ રત્નાભાઈ. એનો રિપોર્ટ સોળ એક ઓકે શ્રી ધ્યાન દેવાન. ઓકે શ્રી ધ્યાન જોશી. સુધીરભાઈ સુરેશભાઈ, डिवीजन पुलिस स्टेशन. सुधीरभाई सुरेशभाई, राय इब्राहीमभाई, रफीकभाई रजाकभाई, કોને કોને બજ્યું છે? सेशन 21-23 માં કોને કોને આ રાય ઇબ્રાહીમભાઈ, પછી રફીકભાઈ રજાકભાઈ, સલીમભાઈ આમદભાઈ, બેસ હવે રાખજો. ત્રણેય પંચે બે આજે આજે તે એક બીજા આવે. એમનો લવ કેવો વકીલ સાહેબ ને બોલાવી લે. કોઈક સગા આયા હોય ને બાકીના બે સાહેબ આવી જશે. ઓકે જે એમ કે બોલો. ઓકે શ્રી એમ મકરાણી, ઓકે શ્રી વાય ઠાકોર, ઓકે શ્રી આની ઠાકોર, આસિફભાઈ રજાકભાઈ, આસિફભાઈ રજાકભાઈ, આસિફભાઈ રજાકભાઈ, હેમુદાબેન રમેશભાઈ,
इमरान भाई रासन भाई इकबाल भाई અરજી પણ લખો છે આડી ઠાક સીસીટીવી આ બેસણો પુરોહિત આવે वकील हाथ से જી सूरत भाई लाखा भाई सूरत भाई लाखा भाई कुंजन भाई जितेंद्र भाई मीत भाई आनंद भाई युवराज भाई लाखा भाई संजय भाई महेश भाई मुकेश भाई डीजल भाई मुगल भाई आनंद भाई मोनाबेन आनंद भाई મને યાદ કરો છો 26 હાજી 26/12 वकील श्री डीसी ठाकर वकील श्री आर्मी शिवदत्त श्री घनश्याम હા માં એક્ઝામ્પશન રિપોર્ટ બંને આરોપીઓના હું એકનો જ છું સાહેબ कई ना બે માં તો બે નો રિપોર્ટ ઓકે નંબર 1 અને 2 1 ને 2 2 23/1 જી સર वकील श्री बीजी डोंगा वकील श्री एम एन शर्मा कांति भाई माता भाई આમાં પૈસા ભરેલા જ ખરા ना મને પૈસા बीजा एक 3-1 वकील श्री एस डी गोपालिया वकील श्री आर आर राजा रुखसाना बेन कबीर भाई પાંચ ચાર એક
સુરેશભાઈ સુરેશભાઈ પકડી ગયા પછી પકડી લાઈન તમારો વકીલ બોલાવો ચાલો 900 પ્લીઝ યોર ઓનર આ કામની સાહેબ ફરિયાદ જોવામાં આવે પ્રથમ તો સાહેબ બનાવ છે એ 5/11/2022 નો કે છે સાહેબ ફરિયાદ થાય છે 21/11/2023 ના રોજ સાહેબ આખી ફરિયાદ જોઈએ તો આમાં સેકન્ડ નંબરના આરોપી તરીકે સાહેબ આમને બતાડ્યા છે તો સાહેબ આમનો રોલ એટલા પૂરતો આવે છે કે એક લેડી હસનાપુર ડેમ ની અંદર સાહેબ પોતે પડી જાય છે અને એના પછી સાહેબ એના ફાધર મધર બેસણું રાખે છે અને આ હાલના આરોપી એમની ઘરે જાય છે સાહેબ અને ઘરે જઈ અને એમના પપ્પા અને મધર પૂછે છે કે ભાઈ શું બનાવ હતો એટલે આમણે વાત કરી કે ભાઈ આમને એક સેજલ નામના છોકરા સાથે તમારી દીકરીને પ્રેમ હતો અને હું એનો ભાઈ છું અને આ પણ એડમિટેડ છે સાહેબ કે રાખડી બંધાવવા માટે થઈને હાલના આરોપી ગુજરનાની ઘરે જતા હતા આ ફેક્ટ એમની ફરિયાદમાં કહે છે સાહેબ એ સાહેબ અહીંયા ફરિયાદમાં સાહેબ આપ નામદારને વચવીને સંભળાવું છું ગત તારીખ 2/11/2022 ના રોજ હું ને મારા પતિ હિતેશભાઈ અને મારો દીકરો સાગર અમે ત્રણેય જણા પિતાની મિયાણી હર્ષદ ખાતે ખાંભી છે ત્યાં મંદિરે પધરાવા પ્રસંગ ગયેલા હતા તે દરમિયાન આશરે 5 વાગે અરસામાં મારા પતિનો ફોન મારી દીકરી જાનવીને માખેડા રોડ ઉપર આવેલ નોબેલ હોસ્ટેલમાં રહેતી હતી તે હોસ્ટેલના ગૃહ માતા અસ્મિતાબેનનો ફોન આવેલ અને મારા પતિને ફોનમાં જણાવેલ કે તમારી દીકરી સવારે કોલેજે ગઈ જે હજુ સુધી હોસ્ટેલે આવેલ નથી તેવી વાત કરતા મારા પતિએ વાત અમોને કરતા બાદમાં મારા પતિએ જાનવીને ફોન કરતા 3-4 ફોન કરતા મારી દીકરીએ ફોન ઉપાડેલ નહીં જેથી ચોથી રિંગ કરતા જાનવીનો મોબાઈલ કોઈક અજાણ્યા વ્યક્તિએ ઉપાડેલ જેથી પૂછતા તેણે કહેલ તમે કોણ બોલો છો તો તેણે કહેલ કે હસનાપુર ખાતે પાણી આપવા વાળા ભાઈ બોલું છું અને આ મોબાઈલ ફોન અને ચપ્પલ પડેલ છે અને આ ફોન રિંગ આવતા મેં આ ફોન ઉપાડેલ છે જેથી આ વાત મારા પતિએ મારા દીકરાને કરેલ ત્યારબાદ અમે હર્ષદથી નીકળી અને દીકરા સાગર સાથે તથા વિશાલભાઈને ઉપરોક્ત બનાવની વાત કરતા વિશાલભાઈ અને તેની પત્ની કાજલ અને અમારા બધા સગા સંબંધીઓ ડેમ ઉપર ગયેલા ને તે તપાસ કરતા જાણવી મળેલ નહીં રાત્રિનો સમય થતા રાત્રિએ તાલુકા પોલીસ સ્ટેશન ગયેલ અને તાલુકા પોલીસ સ્ટેશને મારી દીકરીનો ફોન ચપ્પલ ડેમ દરવાજા પાસેથી મળી આવેલ હોય જેથી અમને શંકા જતા આ મારી દીકરી જાનવી ડેમમાં પાણીમાં ડૂબી ગયેલ હશે તેવી જાણ હતી ત્યારબાદ હસનાપુર ખાતે ફાયરની ટીમ આવેલ અને તે લોકોએ રેસ્ક્યુ કામગીરી કરતા સતત 3 દિવસમાં મારી દીકરી જાનવીને ગોતવા ડેમમાં પાણીમાં રેસ્ક્યુની કામગીરી કરેલ તે દરમિયાન આ મારી દીકરી 5/11/2022 ના સવારના 7 વાગે હસનાપુર ડેમમાં લાશ મળી આવેલ હોય જેથી અમો બધા ઘરના સભ્યો ત્યાં ડેમ ગયેલા અને પોલીસ પણ આવી ગયેલી ત્યારબાદ પોલીસ મારી દીકરીની લાશ હવાલે પીએમ કરવાની કાર્યવાહી કરેલી હતી અને મારા પતિએ જાહેરાત આપેલી હતી તાલુકા પોલીસ સ્ટેશન નંબર ફલાણા થી તપાસ ચાલુ હતી આ મારી દીકરીની પૂજન બેઠી વિઝીમાં બેસણામાં નોબલ કોલેજમાંથી મનીષભાઈ ભારાય તથા સાહેબ આરોપી સૌરભ મોડાસિયા આવેલ અને મને અગાઉ જાનવીએ વાત કરેલી હતી કે સૌરભ મેં સૌરભને ભાઈ બનાવેલ છે અને રક્ષાબંધન દિવસે તે પણ અમારા ઘરે રાખડી બાંધવા પણ સૌરભ આવેલ જેથી
અમોએ થોડી વાર બાદ આ સૌરભને અમારા ઘરે બોલાવેલ અને અમારા ઘરે આવતા અમોએ તેને પૂછેલ કે જાહ્નવી બેન બનાવેલ છે તો તને કાંઈ હશે, તને ખબર હશે? તો જાહ્નવી આવું પગલું કેમ ભર્યું? જેથી સૌરભે જણાવેલ કે મારી સાથે રૂમમાં રહેતો સુજલ પ્રતાપભાઈ મારું અને જાહ્નવી વચ્ચે પ્રેમ સંબંધ હતો. આ બંને 2-3 મહિના પહેલા કોઈ ઝઘડો થયેલો અને વાતચીત કરતા ન હતા, જેથી કોલેજમાં બાય નવરાત્રીના ફંક્શનમાં જાહ્નવી અને સુજલ બંને ઝઘડો થયેલો હતો અને સુજલે જાહ્નવીને ઢીકાપાટુનો માર મારેલ હતો. ત્યારબાદ જાહ્નવી સુજલ સાથે વાત કરવાનું બંધ કરી દીધેલ. ત્યારબાદ આ જાહ્નવી અને સુજલ વચ્ચે સમાધાન માટે હું વાત કરતો અને ત્યારબાદ વેકેશન અમો બધા ઘરે જતા રહેલ. સુજલ તેની પરિવારજનો સાથે અન્ય સગાઈ નક્કી કરેલી હતી. આ સાહેબ એની સગાઈ નક્કી થઈ ઓલા છોકરાની 1 નંબરની. જાહ્નવીએ મને ફોન કરીને વાત કરેલ કે સુજલની સગાઈ નક્કી થઈ ગયેલ છે, જેથી હું જાહ્નવીને અને સુજલને સમજાવતો અને મારે ફોનમાં સુજલ સાથે વાત થાય અને અન્ય મારા મિત્ર સાથે વાત થતા તે રેકોર્ડિંગ અને સુજલ તથા જાહ્નવી અને મારા વોટ્સઅપ વિડીયો કોલ કરેલ તે રેકોર્ડિંગ મારી પાસે છે, જેથી આ બધા રેકોર્ડિંગ ઓડિયો વિડીયો અને ફોટા મારા દીકરા સાગરને સૌરભના મોબાઈલમાંથી તેમના મોબાઈલમાં લઈ લીધેલ. સાહેબ આ મારી માથેનો એલિગેશન, મારી માથે એવો એલિગેશન છે કે સાહેબ મેં રેકોર્ડિંગ કર્યું, મારી પાસે ફોટા હતા અને હું બ્લેકમેલ માટે થઈને સાહેબ બદનામ કરતો હતો. આ મારી માથેનો એલિગેશન. હવે સાહેબ મેં ખુદે ગુજરનાના ભાઈને આપ્યા, મારા મોબાઈલમાંથી સાહેબ બધા બેસવા મને બોલાવ્યા ને મેં એને આપ્યા કે લ્યો આ મારી પાસે આ જે વાત કરતા હતા સુજલને સેજલને 2 જણા એ હું તમને આપું છું સાહેબ. હવે સાહેબ ત્યાર પછી આપેલ જે તે બધા રેકોર્ડિંગ તથા ઓડિયો વિડીયો મોબાઈલમાં લઈ લીધેલ. ત્યારબાદ આ બધા રેકોર્ડિંગ અને ફોટાઓ અમો જોતા અમોને જાણ થયેલ કે આ સૌરભને તથા સુજલને અન્ય છોકરીઓ સાથે ખરાબ સંબંધ હોય તેની વાતો થયેલ અને ખરાબ વાતો કરેલ, જેથી રેકોર્ડિંગ હતા અને સૌરભ સાથેના ચેકા મારેલી લોહીવાળા ફોટા અન્ય ઘણી છોકરીઓને મોકલેલ ફોટા છે, જેથી આ સૌરભ અને સુજલ તેમની સાથે અભ્યાસ કરતી છોકરીઓને પ્રેમજાળમાં ફસાવતા અને ફોનમાં ખરાબ વાતો તેમજ વોટ્સઅપ ચેટ અને વિડીયો રેકોર્ડિંગ સ્ક્રીન રેકોર્ડિંગ કરી ઓડિયો ફાઇલો જોઈ અને સૌરભ અને સુજલ મારી દીકરી જાહ્નવી સાથે આવું ખરાબ કામ કરવા બંને મળીને સુજલ અને મારી દીકરીને પોતાના પ્રેમમાં ફસાવેલ અને બાદમાં કોલેજમાં બદનામ કરેલ અને ત્યારબાદ સૌરભ અને સુજલ મારી દીકરીને બ્લેકમેલ કરતા હોય અને આ ઓડિયો સૌરભ અને જાહ્નવી વચ્ચેનો વાતનો છે, જેથી જાહ્નવી સૌરભ સાથે વાત થાય તેમાં સૌરભ જાહ્નવીને બ્લેકમેલ કરે તો હોય તે બાબતની વાતચીત થાય છે. આમ જાહ્નવીએ કહેલ હોય કે અમે બેન હોય બનાવેલ છે, બેન બનાવવાની આવી અમારી જિંદગી બગાડી નાખેલ છે, આવી વાત કરેલ. આમ સાહેબ 31/10/2022 ના રોજ હોસ્ટેલ જતી રહેલ અને જાહ્નવી 1/11/2022 ના રોજ જાણ થયેલ કે સુજલની સગાઈ પરિવારનું અન્ય નક્કી થયેલ છે. આ બાબતે જાહ્નવી અને સૌરભ સાથે વાતચીત થયેલ. આ સાહેબ સગાઈ નક્કી થઈ એટલે અમારી વાતચીત કરવાનું કીધું. અમે બેને સમજાવતા હતા કે એની સગાઈ નક્કી થઈ ગઈ સાહેબ, ઓલાની સગાઈ નક્કી થઈને બીજે દિવસે આ બેને પગલું ભર્યું છે સાહેબ એની સાથેના પ્રેમ સંબંધ. અને 2/11/2022 ના રોજ સૌરભે સતત જાહ્નવીને ફોન હેરાન કરવા જાહ્નવીને તેની બેનપણી આસ્થા સાથે કોલેજમાંથી નીકળી હસનાપુરમાં ડેમમાં પડી જવા મરણ ગયેલ છે. સાહેબ જેમ એના ફાધર મધરે ફોન કર્યા એમ સાહેબ આ છોકરાએ પણ લોકેશન માટે જ ફોન કર્યા હતા કે ક્યાં છે સાહેબ. એના અનુસંધાને સાહેબ હાલની ફરિયાદ છે. હવે સાહેબ મેં ડી સાથે મારી અરજી મોકલી છે સાહેબ આ કામે. સાહેબ આ મોબાઈલ ફોન અને મેં રેકોર્ડિંગ આપી દીધા સાહેબ. પછી સાહેબ હાલના અરજદારના આ ગુજરનારના ભાઈ સાહેબ મારી મોબાઈલ અમારો મોબાઈલ છે લઈ લીધો સાહેબ. એની સાહેબ જાણ અમે તાલુકા પોલીસ સ્ટેશનમાં કરી કે સાહેબ અમારે શું કરવું? તો તાલુકાએ કીધું ભાઈ બી ડિવિઝનમાં આવે, તમે બી ડિવિઝનમાં જાઓ. સાહેબ અમે બી ડિવિઝનમાં ગયા. સાહેબ બી ડિવિઝનમાં ગયા અમે કીધું ભાઈ અમારો મોબાઈલ લઈ લીધો, એની અરજી આપી સાહેબ, એની કોઈ કાર્યવાહી થઈ નહીં. અમે સાહેબ નવો મોબાઈલ લીધો. પછી આખી સાહેબ જોતા આખી ફરિયાદ જોતા સાહેબ આમનો 306 પૂરતો સાહેબ કોઈ રોલ ફલિત થતો નથી સાહેબ. બીજું આ કામે તાલુકા પોલીસ સ્ટેશને સાહેબ જ્યારે બોલાવ્યા આ કામના અરજદારને ત્યારે સાહેબ આ માણસ હાજર રહ્યો સાહેબ. આ કામના અરજદારનો સાહેબ SDS રિપોર્ટ કરાવ્યો સાહેબ ગાંધીનગર અને એક સાહેબ LVS રિપોર્ટ કરાવ્યો સાહેબ. ત્યારે પણ કોઈ ફરિયાદ ન હોવા છતાં આ કામના અરજદાર સાહેબ પ્રેઝન્ટ રહ્યા તાલુકા પોલીસ સ્ટેશન અને સાહેબ ગાંધીનગર ગયા ભેગા
અને સાહેબ એ બે રિપોર્ટ આવ્યા છે ને બે નેગેટિવ આવ્યા છે. એટલે સાહેબ હાલના અરજદારનો કોઈ સાહેબ કોઈ 306 પૂરતો કોઈ રોલ ફલિત થતો નથી સાહેબ. હાલના અરજદાર બહુ નાની ઉંમરના છે સાહેબ. આ કામના સાહેબ અરજદાર રાજકોટ મુકામે હાલ હમણાં જ સાહેબ નોકરીએ પ્રાઇવેટ નોકરીએ લાગ્યા હતા સાહેબ. મૂળ એમનું ઉપલેટા ગામ છે સાહેબ. કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નથી સાહેબ. આ કામના અરજદારને સાહેબ સમગ્ર FIR અને અમારી સાહેબ દલીલ ધ્યાને લઈ સાહેબ જામીન ઉપર મુક્ત કરવા અમારી અરજ છે. પ્લીઝ. હાલના કામના અરજદાર એ સિવાયના અન્ય એક આરોપી જે હજી અટક કરવાનું છે બાકી છે. હાલના અરજદાર જે મારા અરજદાર મિત્રે જે સાહેબ વાત કરી, મરણ જનાર એને સાહેબ ભાઈ એને બનાવ્યો હતો, પણ હાલના અરજદાર સાહેબ એને બેન નહોતા માનતા. એનો પુરાવો સાહેબ સોગંદનામું સાહેબ રજૂ કર્યું પાના નંબર 5. એમાં જે પેરેગ્રાફ છે સાહેબ, આ કામે મરણ જનારના ભાઈ સાગર જે મારા અરજદાર મિત્રે કીધી એ હકીકત, અને ત્યારથી લઈ સાહેબ જે આ પંચનામું કરવામાં આવ્યું એ હકીકત સાહેબ જોવામાં આવે તો સાહેબ મરણ જનાર ને હાલના અરજદાર વચ્ચે જે વાતચીત થઈ છે એનું સાહેબ રેકોર્ડિંગ છે. મરણ જનારનો મોબાઈલ સાહેબ FSL માં મોકલવામાં આવેલો છે. હજીનો રિપોર્ટ સાહેબ આવ્યો નથી. અરજદારને અટક કર્યા પછી સાહેબ એનો મોબાઈલ પણ સાહેબ મોકલવામાં આવેલો છે. એટલે હજી સાહેબ એ રિપોર્ટ આવવાના બાકી છે. જે મારા અરજદાર મિત્ર કહે છે સાહેબ કે હાલના અરજદારનો કોઈ રોલ નથી, તો સાહેબ આ સિવાય મરણ જનારના સિવાય અન્ય જે લેડીઝ છે સાહેબ એની સાથે પાના નંબર 6 માં સાહેબ લાસ્ટ પેરેગ્રાફ જે સાહેબ છે સાહેબ આ કામની રીનાબેન ડોટર ઓફ રાડાભાઈ, પછી છે પાના નંબર 7 પર રોશનીબેન રાજુભાઈ સોનારા. આ વ્યક્તિઓ સાથે પણ સાહેબ હાલના અરજદારે જે વ્યવહારો કરેલ છે એ સંદર્ભેના સાહેબ નિવેદન છે. એટલે હાલના અરજદારનો કોઈ રોલ નથી સાહેબ 306 ના સંદર્ભે. એ સાહેબ હકીકત જે એની જે છે રજૂઆત એ સાહેબ વ્યાજબી નથી. બીજું સાહેબ આસ્થા નામની વ્યક્તિની જે વાત કરી એને એના અરજદારને FSL માં જે સાહેબ મોકલવામાં આવ્યા અને જેના ટેસ્ટ કરવામાં આવ્યા એ સાહેબ 302 ના સંદર્ભેના ટેસ્ટ કરવામાં આવ્યા કે આમાં એનો એવો કોઈ રોલ નથી ને એમ, એટલા પૂરતું. પછી સાહેબ આ કામે ફરિયાદ જે મારા અરજદાર મિત્રે કીધું કે જે બનાવ છે એના પછી ફરિયાદ મૂડી આપી, પણ સાહેબ એડીના કામે તપાસ ચાલુ હતી અને એના મોબાઈલ એના રેકોર્ડિંગ વગેરે હકીકત સાહેબ જો મળી આવે તો સાહેબ યોગ્ય હકીકત વાળી જ ફરિયાદ થાય સાહેબ. એટલા માટે સાહેબ એનું ડિલે થયું છે, એનો ઉલ્લેખ પણ છે. આ બંનેની કોલ ડિટેલ પણ સાહેબ મગાવવામાં આવેલી છે. એ બેની કોલ ડિટેલમાં અવારનવાર વાતચીત થાય છે. રેકોર્ડિંગ જે છે એ મેં આપના ધ્યાન દોર્યું પાના નંબર 5 ઉપરના રેકોર્ડિંગ એનું સાહેબ એનું શેરનું લીધેલું આવી વાત થયેલ છે. આવી હકીકત સાહેબ જ્યારે જોવામાં આવે, હજી સાહેબ તપાસ ચાલુ છે. એક અટક કરવાના હજી અન્ય આરોપી ને બાકી છે, ત્યારે સાહેબ ભાઈ બહેનના સંબંધને લાંછન લગાડતી પ્રવૃત્તિ જે હાલના અરજદારે કરેલ છે એને સાહેબ હાલના તબક્કે માફ કરી શકાય કે જામીન આપી શકાય એવા સંજોગો સાહેબ છે નહીં. આમાં સાહેબ બાકીના જે પુરાવા એકત્રિત કરવાના છે એમાં અસર થાય એવી શક્યતા છે. આ હકીકત ધ્યાને લઈ સાહેબ અરજદારની અરજી નામંજૂર કરવા હુકમ થવાનો છે. ના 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 એ હવે તમે આપવાના છો બીજું તૈયાર આપી દો, લાવો 14 આજે પુરોહિત ક્યાં ગયા છે તમારે? કંઈક કામે ગયા હતા એટલે થોડા લેટ આવવાના હતા. તમે કરી નાખો ને દલીલો બધી એમાં. ના સાહેબ એ આવશે. મારે પછી બીજું કામ છે.
આમાં પેલામાં 880 માં હવે હશે મારું સોગંદનામું રજૂ છે. પેપર્સ બધા છે. યસ બોલો. યસ મારી નકલ છે. એમાં ફરિયાદીનું સોગંદનામું હોય છે. ફરિયાદી કયો નંબર? મને તો શું છે આમાં? આમાં તમારા સેશન્સ કેસમાં પેલું રિપીટ એપિયરન્સ તમારું મૂકવા તમે જ આપશો ને? આજે જ છે. એ હજી સાહેબ અમારા ડીજીપી સાહેબ નથી. આજે જ છે ને? હાજી સાહેબ છે, આજે છે, મેં જોયું. યસ બોલો. Your Honor, out of 8 accused persons, those who are alleged as an accused in a trial which is pending before the honorable court, this applicant, as shown in the affidavit, is accused number 5. Other co-accused, Your Honor, so far as accused number 6, 7, 4, 6, and 7, Your Honor, are released on bail by the honorable court, respectively, on a previous applications. This applicant, Your Honor, is alleged by the prosecution, and the role assigned to him is that as this is a case of conspiracy hatch between the accused, he brought a petrol from one of the petrol pump which is situated on highway, that is a national highway going towards Rajkot to Ahmedabad. The petrol which was purchased and stocked in a plastic can was brought prior to the incident, and it was brought to the scene of offense, and ultimately it is alleged that that petrol is being used to dispose of the body of the deceased. Till then, neither actively or by way of taking participation in the conspiracy hatched by the other accused person, this applicant have no role assigned. There are cases, Your Honor, where the prima facie case is once considered in a case of murder or homicidal death. Normally, the primary evidence would be that whether death is as alleged is found to be homicidal in nature or not. The first question in this case, even by reading, Your Honor, the affidavit of the investigating officer, there is nothing on record now that whatever the remains of the alleged deceased was said to have been found from near or at the scene of incident have any nexus with the homicidal nature of death. There is no evidence. Second, that if the role assigned as per the affidavit, Your Honor, filed, may kindly consider the narration is in paragraph 12 of the affidavit, and on next back page of paragraph 12, it is the prosecution case. કે કાવતરાના ભાગરૂપે વાડી આવેલ ઘરમાં જતો રહેલ અને આરોપી ગુંજન અને યુવરાજ કાર પાસે આવી કારમાં બેઠેલ મરનાર ધારાબેન સાથે બોલાચાલી કરેલ અને તેની ઘડેલ કાવતરાના ભાગરૂપે
આરોપી મિત શાહે ધારાના ગળામાં રહેલ દુપટ્ટાથી મરનાર ધારાબેનને પાછળથી ગળા ટૂંપો આપી તથા આરોપી ગુંજન જોશીએ તેમની પાસેથી બંને હાથથી ધારાબેનનું ગળું દબાવી ગળું ટૂંપો આપી આમ બંને ધારાબેનને ગળા ટૂંપો આપી મારી નાખી ખૂન કરેલ છે. ધીસ ઇઝ ધી નરેશન ઓફ ધી મેઇન ઇન્સિડન્ટ. ત્યારે સુરજ ભુવાજી તથા આરોપી મુકેશ સોલંકી યોર ઓનર આવેલ અને આરોપી યુવરાજે ઘરમાંથી ગોદડું લઈ આવેલ. સુરેશ ભુવાજી અને યુવરાજ તથા ગુંજન તથા મિત શાહ તથા મુકેશ સોલંકી આમ આરોપીઓએ ભેગા મળી ધારાબેનની લાશ ગોદડામાં મૂકી ઉચકી ત્યાંથી ખેતરની બાજુની વાડે પડતર તળાવમાં ખુલ્લી જગ્યામાં લઈ જઈ ત્યાં લાકડામાં ઘાસ ભેગું કરી આ પડતર જગ્યામાં ધારાબેનની લાશ ગોદડા સાથે ભેગા કરેલ અને લાકડા ઉપર ઘાસ મૂકી આરોપી મુકેશ અગાઉ લઈ આવેલ પેટ્રોલ ભરેલ કેરબાથી પેટ્રોલ આરોપી ગુંજન આરોપી યુવરાજ એ ધારાબેનની લાશ ઉપર કેરબો છાંટી કેરબો પણ ભેગો મૂકી દીધેલ. આરોપી સુરેશ ભુવાજીએ માચીસ આપતા તેનાથી આરોપી ગુંજન જોશીએ દિવાસળી સળગાવી મરનારને આગ ચાપેલ અને આમ લાશ સળગાવી નાખી. This is your honor the narration of the main incident. If suppose for the sake of argument that it is a case of homicidal in nature, the role assigned even to this applicant is subsequent to death occurred while disposing of the body. It is not a case, Your Honor, of the prosecution that I have participated in a incident where Dharaben is alleged to have been throttled and the death was committed by the other accused person. If at all some role is assigned to this man, is after, Your Honor, the death was committed and while the medium which was taken by him was used for the purpose of disposing of the evidence. Not, Your Honor, the main, rather the charge under section 302 wherein this applicant has ever participated. I read, Your Honor, the important part of the paragraph 12. આ કામમાં એવી રીતે કે આ કામના આરોપી નંબર 1 સુરેશ ભુવાજી તથા આરોપી મિત શાહ તથા આરોપી ગુંજન જોશીએ આ ત્રણેય આરોપીઓએ અલગ અલગ જગ્યાએ મળી ધારાબેનનું ખૂન કરવાનું માટેનું કાવતરું ઘડી અને આરોપી નંબર 2, 3, 4, 5 I am number 5 ના એ કાવતરાની જાણ કરી અને ખૂન કરવામાં મદદ કરી. That is what the prosecution case is. Your Honor, it is also required that whether prima facie allegation or the evidence is ever found during the course of investigation as now final report is being filed. Your Honor may kindly see while they opined in paragraph 14 મૃત્યુનું કારણ અને તેના સમર્થનમાં મેડિકલ પુરાવો રેકોર્ડ ઉપર છે કે કેમ? The answer in the second column is ha એવું લખ્યું છે. Equally, Your Honor may kindly see that in the same affidavit, the investigating officer in column number 22, though the narration or the reply, whether it is rather have got any connection with the query or not, ગુનામાં વપરાયેલ હથિયારોની રિકવર અને ડિસ્કવર કરવાની બાબત બનાવના 1 વર્ષ બાદ ગુનો ડિટેક્ટ થતા ડિસ્કવરી પંચનામા દરમિયાન બનાવવાળી જગ્યાએથી મરણ જનારના હાડકા મળી આવેલ જે હાડકા હાલ FSL DNA માટે તપાસણી અર્થે અને FSL કચેરી ખાતે મોકલી આપવામાં આવેલ છે. Your Honor, there are two things. That whether this is a case of any injury which could have been found even on the remains of the deceased or not. The case of the prosecution is that it is a case of throttling. And if these are the article which we send for the examination, we'll have to accept it that till today, there is absolutely no prima facie evidence about the identity of the deceased. That is also required. A corpus delicti, Your Honor, is very well rather discussed principle that we'll have to prove prima facie.
that this is a case where the person who is a victim is being specifically identified. If that is one evidence which is not on record now, the second is that whether the homicidal nature of death is ever committed on that day or not. That is second prima facie evidence. We cannot, Your Honor, now jump to any presumption where the nature of allegation seems to be of circumstantial nature. And very important, Your Honor, the requirement to consider prima facie case against the accused under section 302 IPC, read with section 120B, that whether on the day of the incident and subsequently at whatever day, Your Honor, the remains or the body was found, how much time is, Your Honor, have been passed. It is specific and admitted position that this crime was committed in somewhere, Your Honor, 11 months or almost completing 1 year of the said incident. All subsequent evidence are being collected in the course of investigation of this offense is after 11 months. So far as the necessary or immediate circumstances which could have been investigated and found to have connection with the accused or not, there is no evidence, I would say. Till then, there was nothing disclosed. It is the case of the prosecution that one information on which the Ahmedabad police have registered an offense by way of 0 number first in this case. And then that FIR was sent for the investigation to this police station. But before that, the inquiry was conducted and one police inspector who is named in the affidavit have arrested us in connection of the 0 number FIR. If we read the affidavit, it is pure narration of the statement of the accused person. Because till then, for 11 months, if there is no witness have ever disclosed about the so-called offense which is committed, this belated declaration and subsequent investigation also makes the case that this is not a case, Your Honor, where any circumstances ever found immediately after, Your Honor, the incident which is in the question. I would say, Your Honor, that so far as legal, rather the requirement, legality of the evidence is concerned, if any information which is narrated and put before the Honorable Court, even by way of prima facie evidence, suggesting that it is a pure narration of the statement of the all different accused person, cannot be considered as a legal evidence, Your Honor, prima facie against. On that count also, this applicant deserves to be released on bail, wherein the fundamental or the basic question about the identity of the deceased and the cause which is not, Your Honor, specifically alleged, then, Your Honor, there is no prima facie case can be considered. The role, so far as SIN is concerned, about, Your Honor, collecting petrol, it is the case of the prosecution that there are 3 different vehicles said to have been used by either going to the scene of incident, that is what hours, 3 out of that, Your Honor, 2 were the motor car. The another is said to have been a motorcycle lying with the present applicant. If the vehicle which was already having, Your Honor, capacity to fill up, Your Honor, their petrol tank in the vehicle itself, how, Your Honor, will be necessary or to disclose something about, Your Honor, this some petrol was being purchased by one of the accused person of 500 rupees. Why should, Your Honor, anybody, those who are having vehicles with them, which is also, Your Honor, found to have been, or rather the affixed identity with the number, why, Your Honor, anybody would like to purchase petrol separately? They could have used, Your Honor, that petrol by itself, which was already in the car, or they could have filled up further. This is perhaps, Your Honor, the attempt is being made to assign all different type of role to all different accused persons. The second allegation is that he is one of the men who took, Your Honor, the deceased mobile, which was taken by, for that story, Your Honor, the Honorable Court is aware. Already the previous applications
one of the mobile which is in question said to have been rather the is of deceased, which was taken from Ahmedabad to Bombay. And one accused person by whom said place, Your Honor, where he has thrown mobile in a rather the sea near rather the bank of sea near Bombay is Gunjan, who was taken by the police there, and some demonstration Panchnama is recorded. One thing, Your Honor, that it is said by the prosecution that 3 accused persons, those who have initially gone to Bombay, were stayed in one Galaxy hotel, and photograph or the necessary, Your Honor, video clips are being seized by the police, wherein presence of this applicant is shown. That is the allegation. I would say again, Your Honor, first of all, there must be a nexus between one end of the incident or the last end of the incident. This in-between evidence, Your Honor, cannot be picked up as an evidence prima facie to connect somebody with a crime like murder. That is lacking. An attempt is also made that mobile is perhaps, Your Honor, put in one hand to another, and then third and fourth person, Your Honor, went with the mobile, is by itself prima facie suggests that neither it is probable, neither it is reasonably acceptable, where the mobile can be, Your Honor, required to be taken by 3 persons, out of which this man was one of them. Your Honor, that is the another allegation, which is where the applicant is said to have been involved in the matter. I would say, Your Honor, as I have said, that this is not a case where prosecution can able to even say before the honorable court that this is a case of homicidal nature of death. One. Second, there is absolutely nothing to show that the identity of the victim is prima facie established. And third, the limited rule about purchasing petrol tank, rather the petrol can of 500 rupees before 1 year of incident. એ જે બનાવ બન્યો એ 2022 નો, અને 1 વર્ષ પછી સાહેબ કોઈ માણસ 500 રૂપિયાનો પેટ્રોલ લેવા અહીંયા આવ્યો હતો. It is all separate circumstance, because the vehicle owner or anybody who was on highway, suppose purchase that petrol, cannot be directly connect with the crime like murder, that it must have been used, and that is also after the death. I would say, Your Honor, that is not the instrument to inflame the live person. It is a case of the prosecution that after the death of the, Your Honor, the victim, the petrol said to have been used, and for that, at the most, accepting everything, he may be, Your Honor, responsible under section 201 and not of, Your Honor, 302 or other section. But before applying the interpreting section 201 IPC at prima facie stage, the requirement about, Your Honor, the nature of offense must be prima facie put, that is murder. And it is once not found, Your Honor, all other evidence disconnect with the involvement of the present applicant. So far as his availability is concerned, he is a permanent resident of Noli village near, Your Honor, Saila Taluka, and he is not likely to go away from the hands of justice. But whatever, Your Honor, the condition to put extra check on the applicant, while inclined, Your Honor, to exercise the judicial discretion in favor of the applicant, he will be available for every purpose. He is in jail, Your Honor, since, Your Honor, his arrest. And that is, Your Honor, now the investigation is over. I would submit, Your Honor, that this is a case where the honorable court can exercise the power under section 439 CRPC. Today, Your Honor, unfortunately, my friend has given me a copy, but it seems that it is something different about regular Diwani Mukaddama number. You know, copy આપી છે. કઈ ભૂલ થઈ ગઈ લાગે. It is a narration of, Your Honor, the police paper affirmed by the brother of the victim, where he has not even stated about, Your Honor, any specific identity which could be helpful to prove, Your Honor, that victim or the remains which was found at the scene of incident was ever, Your Honor, of deceased Dhara. Even that is not clarified.
So it is not, Your Honor, any objectionable, rather the circumstance ever narrated in the affidavit filed by the complainant private. So that will not be helpful at this stage when the discretionary power are required to be used by the competent court in a bail application. The application may kindly be allowed. નામદાર સાહેબ હાલના કામે જે દલીલ થઈ એટલું સાહેબ હું સાહેબ સમજો કે હાલના અરજદારનો રોલ 302 માં કે કાવતરામાં નથી. હવે સાહેબ જે પુરાવાનો નાશ કરવા માટે જે સાહેબ એને ઉપયોગ કર્યો, જેનો રોલ ભજવ્યો, જેને પેટ્રોલ લઈ આવી દીધું, જે કર્યું, એના કારણે સાહેબ 302 માં એનો કોઈ રોલ નથી એવું સાહેબ ક્યાં કામ માટે સાહેબ એને પુરાવાનો નાશ કર્યો છે એ સાહેબ મહત્વનું છે. એ હકીકત ધ્યાને લેવી જોઈએ. બીજું સાહેબ મારા આવેદન મિત્રની એક દલીલ એવી છે કે સ્થળ ઉપરથી ડિસ્કવરી પંચનામા દરમિયાન મનોરંજનના હાડકા સાહેબ મળી આવ્યા, તો સાહેબ એની ઓળખ નથી થઈ એના માટે પણ સાહેબ આ જવાબદાર છે હાલના અરજદાર. બોડીને સળગાવી નાખી, એની પાસેનું પેટ્રોલનું કેન હતું એ પણ એમાં નાખી દીધું, સળગાવી નાખ્યું. કોઈ પણ પ્રકારનો પુરાવો ન રહે એવી ચાલાકી સાથે સાહેબ આ બધા આરોપીઓએ જે કૃત્ય કરેલ છે એમાં સાહેબ આ હાલના અરજદાર સહભાગી, અને એનો સાહેબ એટલો જ રોલ. સાહેબ ભરાધાન મિત્રે કીધું કે 1 વર્ષ પછી જ્યાંથી પેટ્રોલ ભરાવા ગયા એ સાહેબ પેટ્રોલ પંપના માલિક, એના કર્મચારી, એના પણ નિવેદન છે. હવે સાહેબ ઓળખી એટલે બતાવ્યો કારણ કે હાલના અરજદાર જે ગામના છે એ જ ગામના સાહેબ આ માલિક ને ન્યાયને પેટ્રોલ ભરવા વાળો માણસ એ સાહેબ ત્યાંના જ છે. 1 વર્ષ પછીની જે વાત છે ને યાદ નથી ને એટલું માનવું ન જોઈએ ને એવી જે મારા મિત્રની જે રજૂઆત છે સાહેબ, એ સંદર્ભે આપ નામદાના ધ્યાન દોરવાનું સાહેબ. 1 વર્ષ સુધી એની સાહેબ તપાસ ચાલી એડીની, અને એ તપાસ દરમિયાન આ સાહેબ હકીકત મળી આવી. સાયોગિક પુરાવા પરનો કેસ છે ત્યારે સાહેબ આરોપીએ જે હકીકત જણાવી છે એને આધારે અન્ય પુરાવા સાહેબ એકત્રિત થાય તો સાહેબ એ ન માનવાને કોઈ કારણ નથી. હાલના અરજદારનો રોલ સાહેબ જોવામાં આવે તો જે સોગંદનામું છે એના પારા 11 પણ સાહેબ એને જે બનાવવામાં મોટરસાયકલનો ઉપયોગ કરેલો એ પણ સાહેબ કબજે લેવામાં આવેલ છે. મેં આપના અમદાને કીધું એમ જ્યાંથી જે પેટ્રોલ ભરાવા ગયા એના કર્મચારીઓના વગેરેના નિવેદન સાહેબ એને સમર્થન કરે છે. ત્યારબાદ સાહેબ પાના નંબર 9 ઉપરની વિગત સાહેબ ધ્યાને લેવામાં આવે તો હાલના અરજદારનો રોલ, એને સળગાવવામાં કેવી રીતે મદદ કરી, તો ગોદડામાં નાખીને સાહેબ લાવ્યા છે, પેટ્રોલ નાખ્યું વગેરે હકીકત જયારે સાહેબ રેકર્ડ ઉપર છે ત્યારે હાલના અરજદારને જામીન ઉપર મુક્ત કરી શકાય એવા સંજોગો નથી. ઓકે શ્રી આર ડી ઠાકોર. ઓકે શ્રી બી કે શાહ. ઓકે શ્રી એમ મકનાન. 897 માં તમે જો સાહેબ તમે ક્રોસ કમ્પ્લેન કરવામાં આવેલ છે. સાહેબ એફઆઈઆર જોવામાં આવે છે તો 6/11/2023 ના રોજની એફઆઈઆર છે સાહેબ. બનાવ 5/11/2023 સાંજના 5:30 થી 6 વાગ્યાના અરસામાં.
સાહેબ ફરિયાદ મોડી કરવાનું કોઈ કારણ સાહેબ દર્શાવેલ નથી અને સાહેબ જો ક્રોસ કમ્પ્લેન છે 11/3/23 5/11/2023 ના રોજની જે સાહેબ હાલના અરજદારે કરેલી છે અને સાહેબ હાલના અરજદારને સાહેબ લોખંડના પાઇપ વડે મારવામાં આવેલો અને હવે તમારી હાજરી તો છે જ ને. સાહેબ અમે હતા જ અમારી ઉપર સાહેબ એને હુમલો કર્યો છે અને અમે 5/11/2023 ના રોજના સાહેબ અમે હોસ્પિટલમાં જઈ એડમિટ થઈને સાહેબ અમે ફરિયાદ દાખલ કરેલી છે અને આ લોકોને સાહેબ જયારે ક્રોસ કમ્પ્લેનના આરોપીને જયારે ખબર પડી કે અમારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે એટલે સાહેબ આ ખોટી સ્ટોરી ઊભી કરીને અમારી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સાહેબ અરજદાર વેપારી માણસ છે સાહેબ જેથી હાલના આગોતરા જમીન મુક્ત કરવા નમ્ર રહે. સોગંદનામાની વિગત અને કેસ પેપરની વિગતે જામીન અરજી નામંજૂર કરવા નમ્ર છે. ઓબેસ 14. ઓકે શ્રી જય માતાજી. સર હાલના અરજદાર સામે સાહેબ સીડી પોલીસ સ્ટેશનમાં 333 ની સેક્શન સાથે ગુનો દાખલ થયો છે સાહેબ. એફઆઈઆર સાહેબ વંચાણે લઈએ તો સાહેબ હાલના અરજદાર છે સાહેબ સ્ટુડન્ટ છે MA સેમિસ્ટર 3 માં અભ્યાસ ની પરીક્ષા આપવામાં સાહેબ બાઉદીન કોલેજમાં સાહેબ પરીક્ષા આપવા માટે સેમિસ્ટર 3 નું પહેલું પેપર આપવા માટે સાહેબ 1/1/2023 ના રોજ ગયેલા સાહેબ 1/12/2023 ના રોજ. ત્યારે સાહેબ ફરિયાદ સાહેબ જોઈએ તો સુપરવાઇઝર સાથે એમને બીજા વિદ્યાર્થી સાથે વાતચીત કરવા સાથે બોલાચાલી થઈ છે એવો આક્ષેપ છે સાહેબ. સાહેબ ફરિયાદ ધ્યાને લેશું તો સાહેબ અરજદારે સાહેબ મૂળ ફરિયાદીને સાહેબ ઈજા પામનારને સાહેબ કોઈ એવો ગંભીર આક્ષેપ થાય કે હુમલો નથી કર્યો સાહેબ. ઝપાઝપી થઈ સાહેબ ને ક્ષણિક આવેગમાં સાહેબ ઝપાઝપી થઈને પેપર લેવા દે બાબતમાં ને અરજદાર છે પડી ગયા છે એને બેન્ચ લાગ્યું છે ફરિયાદમાં કે છે ને બેન્ચ લાવવાથી સાહેબ ને હાડકું સાહેબ ડિસલોકેટ થયું છે ફ્રેક્ચર થયું એવું નથી સાહેબ. સાહેબ દેશી ભાષામાં કહે કે ખંભો ઉતરી ગયો છે એવી રીતના હાડકું ડિસલોકેટ થયું છે સાહેબ એવી ઈજા થયેલી છે સાહેબ. આ સાહેબ ગંભીર મહાવ્યથામાં સાહેબ ગણાવી છે સાહેબ હાલના પોલીસ તપાસમાં સાહેબ એને. પછી ફરિયાદ જોઈએ સાહેબ તો હાલના અરજદાર છે સાહેબ વિદ્યાર્થી છે સાહેબ કોઈ એવો ઉશ્કેરાટને કારણે ક્ષણિક ઉશ્કેરાટને કારણે સાહેબ હાલનો બનાવ બન્યો સાહેબ એવું જણાય આવે છે સાહેબ. અરજદારની સાહેબ ફરિયાદમાં સાહેબ જોઈએ તો સાહેબ અરજદાર છે ને સાહેબ એને ફાઇબ્રોમાઇગ્રેન નામની બીમારી છે સાહેબ ને સાહેબ એક સાથે એકને એક દિશામાં સાહેબ ગરદન રાખી મૂકીને સાહેબ એનો દુખાવો થવા માંડે એને થોડીક વાર આમથી આમ થોડીક ફેરવી પડે સાહેબ અમારા કહેવા મુજબ સાહેબ. એટલે સાહેબ હાલના સુપરવાઇઝરને એવું લાગ્યું કે આ બાજુમાં જોઈને ચોરી કરે છે એમાંથી સાહેબ આખો બનાવ બન્યો એવું સાહેબ મારું કહેવું છે. ખરેખર સાહેબ અરજદાર છે કોઈ બીજા સાથે વાતચીત નતા કરતા કે ચોરી કરતા નતા સાહેબ તો સુપરવાઇઝરે જે કાયદેસર કાર્યવાહી કરવી એને બદલે સાહેબ એનું પેપર આંચકી લીધું એને કારણે સાહેબ આ પાછળ લઈને પેપર લેવા ગયા એમાં જે અરજદાર છે પડી ગયા ને બેન્ચ એમાં લાગી ગઈ એને કારણે સાહેબ આખો એને ઈજા થઈ એવું સાહેબ છે. સાહેબ અરજદાર છે સ્ટુડન્ટ છે MA સેમિસ્ટર 3 માં સાહેબ અભ્યાસ કરે છે. આ વર્ષ તો સાહેબ એનું બગડ્યું જ છે આખું કારણ કે એક પહેલું પેપર દીધું પછીના પેપર છે ભરી નથી શક્યા એટલા માટે આવતા વર્ષે પરીક્ષા આપવાની આવતા વર્ષે પરીક્ષા આપવાની છે એ વાત બરોબર છે આખું વર્ષ તો બગડ્યું એટલે સાહેબ ક્ષણિક આવેગમાં કારણે સાહેબ આવડી મોટી પેનલ્ટી સાહેબ આખું વર્ષ તો બગડ્યું જ છે સાહેબ. એટલે હાલના અરજદારને સાહેબ જો જી સાહેબ આવતા વર્ષ સુધી કેસ પૂરો થઈ જશે સાહેબ. હાલના સાહેબ અરજદાર સ્ટુડન્ટ છે સાહેબ માતા અને ફાધર છે ને સાહેબ માતાની જવાબદારી સાહેબ એની ઉપર છે અને સાહેબ એવો કોઈ ગંભીર સાહેબ નથી પછી આવું સાહેબ ચાર્જશીટ સાથે સાહેબ 2 મહિના જેવું સબ થશે ને સાહેબ એવો બધો સાહેબ કોઈ હિસ્ટ્રી કે એવું નથી કે ગુનામાં કારણ કે એને ગંભીર ઓલો કર્યો હોય હથિયાર બથિયાર એવું કઈ નથી સાહેબ સામાન્ય ચાર્જશીટ પછી આવવું હોય તો મિત્ર તો આપણે જે મેરિટ ઉપર થતું હશે ભલે સાહેબ શું જબરદસ્ત સાહેબ મેરિટ ઉપર જે થાય સાહેબ આ કામના મૂળ ફરિયાદી છે
એ પોતે ડોક્ટર રાજીવ ડાંગર, આ સાહેબ ક્લાસ 2 ઓફિસર છે અને પ્રોફેસર છે બાઉદીન કોલેજમાં. બનાવ બન્યો નામદાર સાહેબ બાઉદીન કોલેજ ની આર્ટ્સ વિંગમાં. નામદાર સાહેબ આ આર્ટ્સ વિંગમાં નામદાર સાહેબ પરીક્ષાઓ ચાલતી હતી, જેમાં MS-M 3 ની પરીક્ષા હતી. એ દરમિયાન ભાટુ કોલેજનો હાલનો અરજદાર વિદ્યાર્થી, પણ યુનિવર્સિટીની વ્યવસ્થા મુજબ નામદાર સાહેબ યુનિવર્સિટી નક્કી કરે કોણ વિદ્યાર્થી કઈ કોલેજમાં ભણવા જશે. તો બનાવ બન્યો સાહેબ 1/12/2023 ના. તેથી રૂમ નંબર 10 માં આ કામના મૂળ ફરિયાદી જે પ્રોફેસર તરીકે અને નામદાર સાહેબ ત્યાં સુપરવિઝનમાં હતા. તો ઈ સુપરવિઝનમાં હતા. એ દરમિયાન નામદાર સાહેબ હાલનો અરજદાર છે એ ક્લાસમાં એવી પ્રવૃત્તિ કરતો હતો જેથી કરીને અન્ય સ્ટુડન્ટો છે નામદાર સાહેબ ડિસ્ટર્બ થાય. એટલે એને એવું કહેવામાં આવ્યું કે તમે આગળ પાછળ જોવાનું બંધ કરો, તમને જે આવડે તમે લખવાનું ચાલુ કરો, એવું કીધું નામદાર સાહેબ. અને પ્રોફેસર એની પાસે ગયા એટલે મારવા માંડ્યા. આ કામમાં કોઈ દલીલ નામદાર સાહેબ કદાચ સ્ટેટ તરફથી ન થાય, પણ આ કામે જે પેનડ્રાઈવ રજૂ કરીએ, કારણ કે હવે ગવર્મેન્ટનો એવો નિયમ છે નામદાર સાહેબ, દરેક ક્લાસરૂમમાં છે એ CC કેમેરા ફરજિયાત છે. એ CC કેમેરામાં એનું ઓડિયો ને વિડીયો આવ્યું સાહેબ. એટલી હદે પ્રોફેસરને માર્યા, ડોક્ટર કક્ષાના વ્યક્તિ નામદાર સાહેબ ક્લાસ 2 ઓફિસર, કે એને 333 નું કૃત્ય થયું નામદાર સાહેબ. એનો ગુનાહિત રીતે મારા મિત્રોએ કોઈની રોગની વાત કરી નામદાર સાહેબ, એની સામે રાણાઓ પોલીસ સ્ટેશનમાં અન્ય પણ ગુનો નોંધાયેલો છે. અમે અમારા એફિડેવિટમાં ઉલ્લેખ કર્યો. નામદાર સાહેબ જ્યારે વિદ્યાર્થી તરીકે આવે છે, આ 31 વર્ષનો વ્યક્તિ છે વિદ્યાર્થી હોઈ શકે, માનવાને બિલકુલ કારણ છે નામદાર સાહેબ, પણ આવો વિદ્યાર્થી ક્લાસરૂમમાં એવું વર્તન કરે કે જે પ્રોફેસરને ડેમેજ કરે, ક્લાસના અન્ય વિદ્યાર્થીઓને ડેમેજ કરે નામદાર સાહેબ. એને એટલા બધા માર માર્યો. બીજો સાહેબ પટાવાળો દોડીને ગયો, એની સાથે પણ આવું કૃત્ય થયું. નજરે જોનાર આખો ક્લાસ છે નામદાર સાહેબ. જેથી સોગંદનામાની વિગતે, કેસ પેપરની વિગતે અને ગુનાની ગંભીરતા જોતા સાહેબ જામીન અરજી નામંજૂર કરવા નંબર છે. વિશેષમાં ઇલેક્ટ્રોનિક એવિડન્સના ભાગરૂપે નામદાર સાહેબ પેનડ્રાઈવ રજૂ છે, એ પણ ધ્યાને લેવા વિનંતી છે. ઓબ્લાઇઝ સર. સાહેબ જે ગુનો એક પ્રોહિબિશન નો બતાડો છે મારા સાહેબ, એ 2019 નો છે ને પૂરો થઈ ગયો છે ને નિર્દોષ છોડી મૂકવામાં આવે છે. 15/12. આયોન છૂટા કરી દો સર. ઓકે શ્રી વિપી મેસવાણી અરુભાઈ નંબર નંબર 927 પંડિત 927-23. નંબર ફોજદારી પરચુરણ અરજી 927-23 ના કામે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 11-20-32. લગ્નની કે કંકોત્રી મૂકી છે? નહીં સાહેબ, તો પછી લગ્ન કેવી રીતે માનવા? એ મંગાવી દઉં છું સાહેબ, એ રજૂ કરી દો. ક્યારે કરશું? આજે બપોર સુધીમાં કરી દો. આવતીકાલ. ઓકે, ઓગલેશ. ઓકે શ્રી આરવી ઠાકોર 892 એફિડેવિટ ભૂલ છે. This is a close case, Your Honor. અને આના વિરુદ્ધ શું આક્ષેપ? આના વિરુદ્ધ મારવાનો આક્ષેપ છે અને આની ઉપર હુમલો થયો. This is the fact. He has been hospitalized on the same day. અને જે મલ્ટી સ્પેશિયાલિસ્ટ ડોક્ટર છે મિસ્ટર માકડિયા is advised to keep him in the bed rest till 3 or 4 months. It is also admitted by the IO that he has sustained an injury on the backbone. Two of the accused, Your Honor, has been bailed out regular in the regular bail, Your Honor. By his arrest, Your Honor, the applicant cannot move also. This is my main ground, Your Honor. Now, admittedly, it is a cross case, Your Honor. The cross case, Your Honor, the accused are on the anticipatory bail. The Honorable Court has granted.
No role of the, આરોપીએ શું માર્યો એમ? nothing, no role is there. He has just caught the person. એવો આક્ષેપ છે. આમ કેમ On the contrary, he was injured. This is the Your Honor fact. It was the allegation, Your Honor, that one Mr. Bhavnagari and this person has caught a person, the complainant. This is the role. No weapon was found. Weapon is shown in the FIR. This is the role. And it is also admitted that he was, in the cross complaint, it is admitted that he was on the spot, fall down, Your Honor, and taken to the hospital. And sustained an injury of the back. Mankano Goro injured figure there. And since that, Your Honor, he's in the bed rest. તમે પાઇપ તો માર્યો છે એવું છે ડાબા પગના એ ઢીચે. સાહિલ બીજો સાહેબ ગીની. એ બીજો પાછો આ હા એ side? બીજો બે સાહિલ છે Your Honor. ઈ તો બેલ આઉટ થઈ ગયો ઓલરેડી. તો આમાં ક્યાં એને સાહિલ આ સાહિલ સાહિલ અહમદ દલ આ સાહિલ નું ક્યાં લખ્યું છે આમાં? વાંચી. આજરોજ હું ઉપર દુકાન બપોરે 12:30 વાગે મારા ઘરે આવેલો સોયન સો. સાહિલ ને સોહિલો અલગ એમ? હા એ બે અલગ છે. બે સાહિલ નથી એક સાહિલ. સોહિલ એક સોહિલ છે અને એક સાહિલ. સોહિલ. દીકરો ઇરશાદ મજીદભાઈ આ સુરત. સાહિલ જ છે ને આ? હા સાહિલ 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 ઉર્ફે મિની એના હાથમાં રહેલ સાહિલ ઉર્ફે મિની ની આ સોહિલ છે સાહેબ. ધીસ ઇઝ નોટ સાહિલ. તમારા એટલે એમાં આખું કન્ફ્યુઝન એવું છે સાહેબ કે એને પોલીસના કહેવાથી સોહિલ લખી નાખ્યું છે. પોલીસ હેઝ કરેક્ટેડ. બે સાહિલ જ છે. એક સાહિલ મિની છે. આ બતાવું આપને. મારા દીકરો ઈર્ષાદ સોરઠિયા જૂની સિવિલ હોસ્પિટલ સામે દૂધની દુકાન હોય. હું મારા ઘરેથી પ્યાલી લઈને આવતા મામાના દીકરા ઈર્ષાદ ને અયાન પાંચ્યો સાહિલ ઉર્ફે મિની અને સોહિલો. સોહિલો એટલે ધીસ ઇઝ હી ઇઝ કોલ્ડ એઝ સોહિલો બટ હિઝ નેમ ઇઝ સાહિલ. અને રમીઝ ઉર્ફે ભાવનગરી ચારે મામા. વોટ ઇઝ ધી રોલ Your Honor? માથાકૂટ બાબુ પૂછતા રમીઝ ઉર્ફે ભાવનગરી તો સાહિલે મારા મામાના દીકરા ઈર્ષાદ ને ગળેથી પકડી લીધેલ. This is the role. સાહિલ ઉર્ફે મિની એ તેના હાથમાં રહેલ પાઇપ વડે માર માર. The Sahil and Ramesh Your Honor is already on the bail, on the regular bail. This is the case. ચાલ નંદા સાહેબ Affidavit. આ કામના અરજદાર આરોપી છે નામદા સાહેબ એનો કોલમ નંબર 30 ગુનાહિત ઇતિહાસ બતાવ્યો ને જે 8 પ્રકારના ગુનાઓ છે નામદા સાહેબ. આ બધા ગુનાઓ એવા છે કે જે ગંભીર પ્રકારના ગુનાઓ નામદા સાહેબ છે જે ધ્યાને લઈ અને એન્ટિસિપેટરીની સવલત આવા લોકોને આપવામાં આવશે નામદા સાહેબ કોર્ટ દ્વારા તો સોસાયટીમાં આવા બનાવોને પ્રોત્સાહન મળશે અથવા તો આવા લોકોને ગુનાહિત પ્રવૃત્તિ કરવાની પણ ટેવમાં વધારો થશે જેથી સોગંદનામાની વિગતે કેસ પેપરની વિગતે જામીન અરજી નામંજૂર કરવા નમ્ર છે. અને કાગળ આપણી પાસે પડ્યા છે આગલી I'm just clearing that we are on the medical ground, nothing else. ઓકે અંદર કાઢી 15/12. Okay. યસ બોલ. આમ તો સાહેબ હાલના અરજદાર છે અફઝલ શાહ ઉર્ફે બાપુ સબીર શાહ સામંદર ફકીર જેના પર જુનાગઢ એ ડિવિઝન પોસ્ટે ગુના રજિસ્ટર નંબર 247/30 ના આઈપીસી કલમ 392 મુજબનો ગુનો નોંધાયેલો. તેમાં તારીખ 22/11/30 ના આરોપીઓને અટક કરેલા નામદાર સાહેબ ત્યારથી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. હાલના કામે નામદાર સાહેબ નીચેની નામદાર કોર્ટમાં જામીન અરજી કરતા જે નામંજૂર થતા હાલની અરજી કરે છે. નામદાર સાહેબ આ કામે જે ફરિયાદીએ ફરિયાદ લખાવી છે એ મુજબ નામદાર સાહેબ માત્ર એવું જણાવવામાં આવે છે કે મારા ખિસ્સાની અંદર હાથ નાખીને મારા પાકીટને લૂંટ કરે છે નામદાર સાહેબ. ખરેખર આવો કોઈ બનાવ બનેલ નથી. જે વ્યક્તિ દુકાનના થડાની અંદર બેઠો છે, થડો અંદર હોય, હાલનો અરજદાર આરોપી છે બહારની સાઈડમાં હોય, ખિસ્સામાં હાથ નાખે નામદાર સાહેબની આજુબાજુમાં ઘણા માણસો દેખાડો થાય, મારામારી કોઈ એવી વસ્તુ બને. માત્ર 392 ની કલમ એટલા માટે લખાય નામદાર સાહેબ જે પાકીટ છે પર્સ એ અમને મળેલ અને એના આધારે ફરિયાદ દાખલ કરી. અત્યાર સુધી નામદાર સાહેબ અમારા ઉપર એક પણ ગુનાહિત ઇતિહાસ નથી.
મજૂરી કામ કરીને અમારા પરિવારનું ભરણ પોષણ નામદાર સાહેબ કરી છે. આયો જે સોગંદનામું રજૂ કર્યું છે એફિડેવિટ નામદાર સાહેબ, એમાં પણ અત્યાર સુધીમાં એક પણ ગુનાહિત ઇતિહાસ અમારા ઉપર છે નહીં. નામદાર સાહેબ, ટ્રાયલ બાય જેએમએફસી કોર્ટ છે, જુનાગઢના સ્થાનિક રહેવાસી છે કે નાસી ભાગી છે તેમ નથી. આપ નામદાર સાહેબ કહેશો તે તમામ શરતોને આધીન જામીન આપવા માટે તૈયાર છે. જામીન મંજૂર કરવા છે. નામદાર સાહેબ, આ કામનું ઇન્વેસ્ટિગેશન છે એ પેન્ડિંગ છે. હાલના અરજદાર નામદાર સાહેબ આજે 392 નું કૃત્ય કરતા હતા, એ ગવર્મેન્ટના કેમેરામાં, નેત્રમ શાખાના કેમેરામાં પણ આવેલું છે નામદાર સાહેબ. એટલે ઇન્વેસ્ટિગેશન ડેમેજ થવી પૂરી શક્યતા છે. સોગંદનામા ની વિગત, ગુનાની ગંભીરતા અને નામદાર સાહેબ સીસી કેમેરા અને ફૂટેજ જોતા. નેત્રમમાં આવ્યું છે ખરું છે? હા સર, છે. એનો આમાં છે તો હા સર, હું આપને આપી દઉં છું. અને અમે એફિડેવિટમાં પણ ડ્રો કર્યું છે, હું આપી દઉં છું. સાહેબ, વિશેષમાં એટલું કે થડાની અંદર જે ફરિયાદી લખાવી છે કે હું થડામાં હતો દુકાનના, અને અહીંયા મારા ખિસ્સામાં ત્યાં નેત્રમ કે કેમેરા પોલીસના જતો હોય બરોબર છે. પાકીટ મળે એટલે ગમે વ્યક્તિ ખિસ્સામાં નાખવાનું જ છે. પાકીટ મળી ગયું મળે એટલે ખિસ્સામાં નાખી દે. જનરલી અમુક સરસ. વ્યક્તિઓ છે જ ઘણા એવા કે જેને મળે, મજૂર વર્ગ છે સાહેબ, એમને મળે લઈ જ તમને લેવાનું. મળ્યું હા સર. રસ્તા એટલે તમે મૂકી હા. દીધું. બંદરભાઈ તમારી સહી છે રિસિપ્ટમાં? સોરી સર, હાલે આપી દઉં જોઈ બધા. અરજી અરજી. નામદાર સાહેબ, હાલના અરજદાર સંદીપ ઉર્ફે કાલિયો ચનાભાઈ સોલંકી, જેના અગાઉ સેશન ફોપારજી નંબર 721/23 રેગ્યુલર જામીન અરજી કરેલી હતી, જે આપ નામદાર સાહેબે નામંજૂર કરેલી હતી, અને 830/23 થી વચગાળાની જામીન અરજી કરેલી હતી. એમના મધર બીમાર હતા એના માટે એ નામદાર સાહેબ ત્યારબાદ વિડ્રો કરેલી હતી. હાલના કામે નામદાર સાહેબ ચાર્જશીટ થઈ ગયેલ છે, અને ચાર્જશીટ બાદની આ પ્રથમ જામીન અરજી છે નામદાર સાહેબ. આ કામે આરોપીને હવે જ્યુડિશિયલ કસ્ટડીમાં રાખવાથી કે કોઈ સાક્ષી સાહેબોને ફોડાનો કોઈ પ્રશ્ન રહેતો નથી નામદાર સાહેબ. ચાર્જશીટ થઈ ગઈ છે, નિવેદનો લેવાઈ ગયા છે, જુનાગઢના સ્થાનિક રહેવાસી છે કે નાસી ભાગી જાય તેમ નથી, જેથી જામીન મંજૂર કરવા છે સાહેબ. નામદાર સાહેબ, આ પૂર્વે 721 અને 830 થી એપ્લિકેશનો થઈ. નામદાર સાહેબ, આ કામની બનાવ હકીકત નામદાર સાહેબ જાણવા જેવી એટલા પૂરતી છે કે જુનાગઢમાં નામદાર સાહેબ ખૂબ વરસાદ પડ્યો એટલે દાતા રોડ ઉપર કેટલા બધા મકાનો છે એ પડી ગયા. એ દરમિયાન નામદાર સાહેબ 4-5 લોકોના મૃત્યુ થયા. એટલે ગવર્મેન્ટે કોઈને કોઈ યોજના અંતર્ગત મૃત્યુ થયેલા પરિવારના લોકોને નામદાર સાહેબ પૈસા ચૂકવા. જે પૈસા નામદાર સાહેબ 10-12 લાખ રૂપિયા ચૂકવાના, એ પૈકી હાલના અરજદારે જેને પૈસા મળ્યા એને દબાવીને પહેલા 25,000 પછી 50,000 ની માગણી કરી નામદાર સાહેબ. આનું ગુનાહિત ઇતિહાસ છે નામદાર સાહેબ. એ સોગંદનામામાં અમે ડ્રો ન કરી શક્યા નામદાર સાહેબ, એટલે એનું ગુનાહિત ઇતિહાસનું પત્રક અમારે જોડવાની ફરજ પડી નામદાર સાહેબ. જે પત્રક જોઈએ નામદાર સાહેબ તો 43 આઈટમનું છે. એટલે જે ગરીબ માણસો, ભોળા માણસો નામદાર સાહેબ અને ગવર્મેન્ટ તરફથી એને કોઈ પૈસા મળ્યા હતા, એ પૈસા માંથી એને પૈસા આવી દે એવો આ કેસ છે. એટલે માત્ર ચાર્જશીટ થઈ ગયું સંજોગોમાં કોઈ ફેરફાર નથી. આવા લોકો નામદાર સાહેબ સોસાયટીમાં રહેશે તો આ 43 ગુનાઓ કર્યા છે, નહીં ટ્રાયલો ક્યાંક ને ક્યાંક કોર્ટોમાં ચાલુ હશે નામદાર સાહેબ. તો વિશેષ ગુનાઓ કરે એવી પણ પૂરી શક્યતા છે, જેથી સોગંદનામાની વિગતે નામંજૂર કરવા નમ્ર છે સર. ઓબ્લાઇઝ સર. 15 તારીખ 15/12 એકાદ બે માં તમારે એપિયરન્સ આપવાના જ બાકી છે. હા સર, અપાઈ દઉં સર. એક પેલું છે ડીસી ઠાકર કાયમ જામીન અરજી કરે છે, એટલે તમારે જેને આપ્યું મને કયો નંબર? સેશન્સ. જી સર. હું એમાં કેસ કાગળ આવી ગયા હોય તો સાહેબ આજે એલર્ટ કરી દો સર, આવી જાવ. પ્લીઝ સર. પછી આમાં એ વસ્તુ
25-23 માં તમારું ડી બાકી છે. એમાં કેસેસ 25/2023 આર્થિક રજા. ઓકે ભલે સર જોઈ સેલ નંબર 2 બાકી છે નામદા સર, જો નામદાને કન્વીનિયન્ટ હોય તો એ તારીખ 16 લઈ ગયા. જરાય વાત નથી. એમાં કઈ તારીખ 16 તારીખ 16/12 પ્લીઝ સર. સર એક સેલ નંબર 15 છે સર, ઈ 15 અને 19 આ બે કોન્સો કરવા માટેની અમારી અરજી છે નામદા સાહેબ. સેશન્સ કેસ નંબર 3-23, સેશન્સ કેસ નંબર 22-23 અને સેશન્સ કેસ નંબર 67-23 એક એપ્લિકેશન આપેલી છે સર કોન્સો કરવાની. મુદ્દામાં લાવી જાય એટલે પ્લીઝ પ્લીઝ સર. બીજા કોઈ મારી મેટરમાં વિટનેસ નથી સર, મારી નીચે વિટનેસ છે તમારી સેશન 22 માં 3 બનશે પણ 22 રાણા અંબાદાસ ગોસ્વામી વાળી ઓકે એના 3 બનતો હોય અને 89-16 માં એમાં કઈ રિપોર્ટ પેલા ભોજાણીને તો એમાં સાક્ષી તો છે જ કીધું. એમાં જે સાક્ષી નથી મળતા એ સિવાયના બીજાનું એકચ્યુઅલી કેવું છે સાહેબ કે જે અધિકારીનો રિપોર્ટ આવ્યો ને એનું નીચેની કોર્ટમાં 5 મેટરમાં એની સામે વોરંટ છે, એટલે ઈ આમ થોડા આવી પ્રવૃત્તિ વાળા છે, એટલે મારો આગ્રહ એવો હતો કે લાવે, એની ફરજ છે, અધરવાઇઝ હું ફરી જોઈ લઉં એ છું. હમણાં અઠવાડિયે 15 દિવસ પહેલા જ મેં નીચે જોયા છે એમને. એટલે એમાં જ સાહેબ એની સામે વોરંટ છે સર, અને કોર્ટમાં અને એમાં એવી પૂરતા તો મેં નીચે જોયા છે એટલે આપે સર જોયા ને તે દિવસે જ એને કોર્ટ એવી સમજ આપી કે તમારી સામે એવું વોરંટ છે, પણ તે દિવસે જોગાનું જો કોર્ટ છતાં હું જોઈ લઉં સર, એમાં બીજા કોને કહી શકાય. એટલે એને તો કરતા તો આ આવશે. પ્લીઝ સર પ્લીઝ હું કહી દઉં. આ 89-16 ની વાત છે બરોબર છે ને? ભલે હું કહી દઉં છું. 16 ક્યાં સેલ નંબર 13 વાળું સર. સંજયભાઈ બેઠા છે. છ એક એમ. જી સર એટલે જે બીજાને કહેજો એટલે એટલા તો કઈ જ દઉં સર બપોર સુધી. ભોજાણી સાહેબ તરફથી તમે આવ્યા 6-1 સાહેબ એ તારીખ આપી છે. છ એક હાજર રાખજો ને. અચૂક હાજર રાખો જાઓ. નહીં તો એને જ આપી દો કે હા રોકાજો, આપને આપે ને એ લઈને જાજો. ક્યાં નહીં એને તો એને પેલા મને જાશો. ભલે 6-1 હાજર રહેવાની સૂચના આપજો. ચાલો પેલા અમને ઉમેદવારને લઈ લઈએ એટલે ઉમેદવાર છૂટા સાહેબ ને બોલા. ભલે અમારામાં ભલે હું સર નીચે ડોક્ટર ઉપર તરત પાછો આવું. ગાય વિજ્ઞાન આવી જાવ. બરોબર આપી દીધી ક્લોઝિંગ તો ક્યાં નહીં આપી દીધી વાઢેરે. મારે કઈ આપેલું છે 7 આજે આર્ગ્યુમેન્ટ માટે જ છે. શનિવારે લેખિત રજૂ કરતો સાહેબ, મારી લેખિત આપી દો વાંચી, એસી કોપી કરાવી લીધી છે, કોપી આપી દીધી. 30/12 30/12 હજી કઈ થઈ તારીખ કઈ થઈ? બોલો કરજારે ભાઈ.
ઈ ઉપર છે ને મુદ્દા કાઢે છે નથી અરજદાર આવે ઓલા કે પુરોહિત ને એમ કે પુરોહિત જો ને એટલે પૂરું થઈ ગયું મારે પેલા ઓલો કોઈ તરીકે બોલાવ્યો ને નથી. એટલે શું કે આવે છે એવું કીધું એમજી બુટાણી છે પછી લાલવાણી છે આવે નહીં 30 સંજારે બેન છે એમાં શું કરવું? એમાં હું છું કે મારું નામ બોલવું બોલતું ચાલી 2022 આપણને બોલી છે અહીં આવી ગયું. હા ઠીક છે સિરિયલ નંબર 30 ઉપર નામ દર્શાય એમાં સાહેબ રોયલ સુંદરમ ના વાંધા જવાબ બાકી છે ડીઆર ચૌધરી છે સાહેબ એમાં પુરાવા ઉપર છે જી સાહેબ તમારા પુરાવા ઉપર દેખાય છે આમાં. મુદ્દા બંધ કરી દીધો હવે. અચ્છા મુદ્દા નીકળી ગયા ભલે સાહેબ આવતી મુદ્દે સાહેબ શનિવાર રાખી દો શનિવારે બોલાવી લો 30/12 જી એક નામદાર સાહેબ સિરિયલ નંબર 21 ગ્રુપ કેસ છે સાહેબ તો સાહેબ જાની સાહેબ ને પંકજભાઈ સાહેબ આમાં પાડી દસ્તાવેજ આખે પાડી દો એટલે સાહેબ ક્લોઝિંગ આપી દો આખે પુરાવો લેવાઈ ગયો છે પાડી દો સાહેબ આજે પાડી જી સર ક્લોઝિંગ આપી દો એ સાહેબ પાડી દે એટલે ક્લોઝિંગ આપી દો ક્લોઝિંગ તૈયાર છે પણ તારીખ 2 તારીખ નથી કરી સિરિયલ નંબર સર 38 મુદત રિપોર્ટ આપું સર કોના તરફે અરજદાર તરફે કેમ સર 12 રોકાયેલ છે આઠ એક 8 હાજર જી હવે છે ડીએન બોલ પર નાખ.
એટલે નથી થઈ. આવતી તારીખે હું લેખિત દલીલ નામદાર સાહેબ રજૂ કરી આપીશ. 2021 નો બનાવ છે એટલે એક મુદત આપો. હું બીજા અનિવાર્ય સંજોગોમાં સિસ્ટર એક્સપાયર થઈ ગયા મોટી બેન એમાં હતું એટલે એક મુદત આવતી તારીખે હું રજૂ કરી દઈશ. 3A. 3 રોજ દેખી સુધી કાઢને કે મારે ચાલે છે જીવન. બાકી દૂર પેલા ગોંડલે બધું તમારે છવ્વીસ 12 રાખી ત્યાં સુધી. કીધું ને ગોંડલે.